પ્રાંત અધિકારીશ્રીને નિકોલ ગામ પૂર્વ સરપંચ તેમજ 99 મહુવા વિધાનસભા કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર વિજયભાઈ બારૈયા સામાજિક એકતા જાગૃતિ મિશન ગુજરાત પ્રદેશ કાર્યાલયના સચિવ વિવેક જેઠવા તેમજ સમગ્ર નિકોલ ગામજનો દ્વારા નિકોલ ગામ પંચાયતના સરપંચ દ્વારા જે સરકારી પ્લોટની અંદર મકાન આપવાનું કહી ગ્રામજનો પાસેથી 1000 રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા તેમજ ત્યાં ગેરકાયદેસર ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન જેવી વિવિધ સુવિધાઓ નાખી દીધેલ છે. આ બાબતે 22/3/2022ના રોજ મહુવા મામલતદારશ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીને લેખિતમાં પૂર્વ સરપંચ દ્વારા રજૂઆત કરેલ બાદ જિલ્લા વિકાસ અધિકારીશ્રી તેમજ મામલતદારશ્રીએ આ કામ ગેરકાયદેસર હોય ત્યારે આ કામને અટકાવવા માટે લેખિતમાં અનુરોધ કરેલ. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારીશ્રી દ્વારા આની ઉપર કોઈ પગલાં લેવામાં આવેલ નથી. જેના અનુસંધાને આજે મહુવા પ્રાંત અધિકારીશ્રીને લેખિતમાં આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમજ જો આવતા દિવસોમાં વહેલી તકે કાર્યવાહી કરવામાં નહીં આવે તો પૂર્વ સરપંચ દ્વારા સમગ્ર ગ્રામજનોને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી.